ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજનો આપણો ટોપિક છે પ્રમાણ. કાલના લેક્ચરમાં આપણે ગુણોત્તર વિશેની માહિતી મેળવી હતી, બરાબર છે. ફરીથી ગુણોત્તરને એક વખત રિવિઝન કરી લઈએ. ગુણોત્તર એ એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય. ગુણોત્તર વડે જુદી જુદી બાબતની સરખામણી કરી શકાય છે. ત્યારબાદ આપણે જોયું હતું ગુણોત્તરને કોઈ એકમ નથી, ગુણોત્તર એ સમય સંખ્યા છે. ત્યાર પછી જોયું હતું કોઈ પણ સંખ્યાનો ગુણોત્તર શોધવો હોય, બરાબર છે, તો આપણે બંને એકમો સરખા હોવા જોઈએ. આવી માહિતી આપણે મેળવી હતી. આઈ હોપ તમે બધાએ સારા અક્ષરે નોટબુકમાં લખ્યું હશે. નોટબુક તમારે વ્યવસ્થિત બનાવવાની છે. ગમે ત્યારે સ્કૂલમાં ચેકિંગ માટે તમને બોલાવવામાં આવશે, બરાબર છે. એટલે નોટબુક વ્યવસ્થિત રાખવાની છે. અને હવે તમને હવે ખબર છે કે જે સેકન્ડ એક્ઝામ છે એ આપણી MCQ બેઝ નથી, રાઇટિંગ એક્ઝામ છે. એટલે લખાણ વ્યવસ્થિત રાખશો તો તમને રીડિંગ કરવામાં સરળતા બનશે. એટલે નોટબુક વ્યવસ્થિત બધાએ બનાવવાની છે. ચલો, બીજી ડેફિનેશન આજના ટોપિકમાં છે પ્રમાણ, બરાબર છે. ડેફિનેશન જો તમને જૂની આવડતી હશે તો જ નવીમાં સમજ પડશે. પ્રમાણ શું છે? જો આપેલા બે ગુણોત્તર સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવાય. પ્રમાણ દર્શાવવા માટે આવી રીતે 4 ડોટ સંકેત વપરાય છે. પ્રમાણ એટલે શું કે બે ગુણોત્તર લેવાના તમારે. ગુણોત્તર એટલે તમને આપણને જોઈ ગયા અંશ અને છેદ સ્વરૂપની જે સંખ્યા હોય એમને ગુણોત્તર કહેવામાં આવે છે. હવે કોઈ બે સંખ્યાના ગુણોત્તર શોધવાના હોય, બરાબર છે, કોઈ બે આપણને ગુણોત્તર આપેલા હોય એ પ્રમાણમાં ક્યારે કહેવાય કે તેમાં રહેલી ચારે ચાર સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવાય. જો બંને ગુણોત્તર સરખા હોય તો એ પ્રમાણમાં છે એમ કહેવાય. હવે હું લઈ લઉં 2/3, આ પહેલો ગુણોત્તર, અને બીજો ગુણોત્તર લઈ લઉં 4/6. શું એ પ્રમાણમાં છે? હા. કેમ? 2/3 અને 4/6. જો 4/6 નું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપી દઉં તો એ 2/3 જ થઈ જવાનું છે. તો ચારે ચાર સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહી શકાય. એટલે કે પ્રમાણને દર્શાવવા માટે આ 4 ટપકાનો ઉપયોગ થાય છે, બરાબર છે. અને પ્રમાણ માટે કેટલા? 2 ગુણોત્તર હોવા જરૂરી છે. અને પ્રમાણમાં હોવા માટે આ સિમ્બોલનો ઉપયોગ થાય છે. 1, 2, 3 ને 4 ટપકાનો સંકેત વપરાય છે. ઓકે, ચલો, બીજો એક મુદ્દો એમાં જ છે. પ્રમાણ એ બે ગુણોત્તર વચ્ચેનો સંબંધ છે. મેં હમણાં જ કીધું કે પ્રમાણ એ કોનો છે સંબંધ? બે ગુણોત્તર જો તમારી પાસે હોય તો જ તમે એ પ્રમાણમાં છે કે નહીં નક્કી કરી શકો. જો એક ગુણોત્તર હોય તો તમે નક્કી કરી શકો નહીં કે પ્રમાણમાં છે કે નહીં. એટલે કે પ્રમાણમાં હોવા માટે શું હોવું જરૂરી છે? બે ગુણોત્તર હોવા જરૂરી છે. તો જ એમના વચ્ચેનો જે સંબંધ છે એને પ્રમાણમાં છે કે નહીં એમ દર્શાવી શકીએ. ત્યાર પછી પ્રમાણમાં કુલ 4 પદ હોય છે. કઈ રીતે 4 પદ હોય છે? જો આપણે ગુણોત્તર હોય એનામાં 2 પદ હોય, બરાબર છે, અને પ્રમાણમાં દર્શાવવું હોય તો આપણે 2 ગુણોત્તરની જરૂર પડે. તો એક ગુણોત્તરમાં 2 પદ હોય તો 2 ગુણોત્તરમાં કેટલા? 4 પદ હોવા જોઈએ. એટલે કે પ્રમાણમાં દર્શાવવા માટે કુલ કેટલા પદો હોય છે? 4 પદો હોય છે. જો 4 સંખ્યાઓ પ્રમાણમાં હોય તો પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર એ બીજી અને ત્રીજી સંખ્યાના ગુણાકાર જેટલો જ હોય છે. એટલે જો કોઈ બે ગુણોત્તર પ્રમાણમાં હોય તો પહેલી અને જે ચોથી સંખ્યા હોય એનો ગુણાકાર અને બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર સરખો હોવો જોઈએ. જે આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ તો વધારે ખ્યાલ આવશે. અહીંયા 6/24 એટલે 6/4 પહેલો ગુણોત્તર. પ્રમાણમાં 4 ટપકા છે એનો મતલબ શું? પ્રમાણમાં આ ગુણોત્તરના પ્રમાણમાં છે. 3/12 એટલે 3/12 એટલે શું થશે? 3/12. પહેલાં તો આપણો પહેલો ગુણોત્તર છે 6/24 અને બીજો ગુણોત્તર 3/12. એ પ્રમાણમાં છે કે નહીં એ દર્શાવવા માટે પહેલાં મારે શું કરવું જોઈએ? એનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ જે અહીંયા આપેલું છે. પહેલો ગુણોત્તર છે 6/24. એનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવવા માટે 6ના અવયવ પાડેલા છે અને છેદમાં 24ના અવયવ પાડેલા છે, બરાબર છે. તો અહીંયા અંશ અને છેદમાં 3 2 કેન્સલ થશે તો બચશે શું? 1/4. એટલે કે 6/4નું અતિસંક્ષિપ્ત સ્વરૂપ 1/4 મળી ગયું. ત્યાર પછી બીજો ગુણોત્તર શું છે? 3/12 એટલે કે 3/12. એનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપશો તમે તો આન્સર શું આવશે? 1/4. તો બંને જે આ ગુણોત્તર છે એમાં જોઈ શકાય છે એનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કેવા આવે છે? સરખા.
તો અતિસંક્ષિપ્ત સ્વરૂપ જો બંનેનું સરખું આવે તો બંને ગુણોત્તર પ્રમાણમાં છે એમ કહી શકાય. પ્રમાણમાં દર્શાવવા માટેનું સિમ્બોલ શું છે? 4 ટપકા. અને 6/24 એને દર્શાવવા માટે આપણે આગળ જોઈ ગયા ગુણોત્તર જ્યારે ડેફિનેશન જોઈ હતી ત્યારે કે એને લખવું હોય તો 6/24 એમ લખી શકાય. અને 3/12 છે એને 3/12 લખી શકાય. આ પહેલો ગુણોત્તર, આ બીજો ગુણોત્તર. અને પ્રમાણની ડેફિનેશનમાં આપણે જોયું, શું જોયું? કે પ્રમાણમાં કુલ 4 પદો હોવા જોઈએ અને પ્રમાણ એ ગુણોત્તર વચ્ચેનો સંબંધ દર્શાવે છે. તો અહીંયા આપણે બંનેના અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખા છે તો આ ગુણોત્તર અને આ ગુણોત્તર પ્રમાણમાં છે એમ કહી શકાય. એટલે પ્રમાણમાં એટલે આ 4 ડોટનું ચિહ્ન. બરાબર છે. હવે આપણે છેલ્લો મુદ્દો શું જોયો હતો? જો 4 સંખ્યાઓ પ્રમાણમાં હોય તો પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર એ બીજી અને ત્રીજી સંખ્યાના ગુણાકાર જેટલો હોય છે. તો પહેલી કઈ સંખ્યા છે? 6 અને છેલ્લી સંખ્યા 12. તો એ બંનેનો ગુણાકાર શું આવશે? 6 × 12 એટલે 72. અને બીજી અને ત્રીજી સંખ્યાનો 24 × 3 એ પણ 72. તો એ ગુણાકાર જેટલો હોય. અથવા તમને આ રીતે આપેલું હોય કોઈ પ્રમાણમાં છે કે નહીં એ ચેક કરો ગુણોત્તર, તો તમે ડાયરેક્ટ એ પણ કરી શકો. પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર અને બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર જો સમાન આવે તો જ તે જે સંખ્યા હોય ગુણોત્તર હોય એ પ્રમાણમાં છે એમ કહી શકાય. નહીં તો તમે ડાયરેક્ટ ક્લેમ કરી શકો કે પ્રમાણમાં નથી. ખ્યાલ આવે છે? ચલો, તો અહીંયા આપણે જોયું, શું જોયું? પ્રમાણ વિશે જોયું. બરાબર. ફરીથી આપણે એને રિકોલ કરી લઈએ. પ્રમાણ, જો આપેલા બે ગુણોત્તર સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવાય અને પ્રમાણમાં દર્શાવવા માટેના 4 ડોટનો ઉપયોગ થાય છે. બરાબર છે. પ્રમાણ દર્શાવવા માટે કુલ કેટલા પદો જોઈએ? 4 પદો જોઈએ. અને પ્રમાણ શું દર્શાવે છે? કે બે ગુણોત્તર હોય એમની સરખામણી જ દર્શાવે છે. પ્રમાણ શું દર્શાવે? બે ગુણોત્તરની સરખામણી દર્શાવે છે. બરાબર છે. ચલો, અને ત્યાર પછી પ્રમાણમાં છે એમ દર્શાવવા માટે આપણે પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર અને બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર કેવો હોવો જોઈએ? સરખા હોય તો તે બંને ગુણોત્તર પ્રમાણમાં છે એમ આપણે કહી શકીએ. ખ્યાલ આવે છે? ત્યાર પછી આપણે કંઈક એક્ઝામ્પલ જોયું હતું. જુઓ, આ એક્ઝામ્પલમાં બે ગુણોત્તર આપેલા છે. એ બંને ગુણોત્તર પ્રમાણમાં છે એમ ક્યારે કહી શકાય? કે જ્યારે તેમનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપો અને અતિસંક્ષિપ્ત સ્વરૂપ જો સરખું મળે તો બંને ગુણોત્તર પ્રમાણમાં છે એમ આપણે કહી શકીએ. ખ્યાલ આવે છે? બરાબર છે ને? અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજી ચૂક્યા છીએ. તો આજના લેક્ચર માટે આપણે આટલું જ જોઈશું. તો તમારે શું કરવાનું છે હોમવર્કમાં, એટલે કે ક્લાસ વર્કમાં? પહેલાં તો પ્રમાણ જે છે શીખા છે, બરાબર, એની ડેફિનેશન વ્યવસ્થિત લખવાની છે. અને આ ઉદાહરણ વ્યવસ્થિત લખશો એટલે આગળના બધા એક્ઝામ્પલ તમને આવડશે. એટલે ઉદાહરણ પણ તમારે વ્યવસ્થિત લખવાનું રહેશે. તો આપણે નવા ચેપ્ટરમાં ગુણોત્તર અને પ્રમાણ વિશેની માહિતી આપણે મેળવી લીધી છે. તો જ્યારે કાલે લેક્ચર સ્ટાર્ટ થાય એ પહેલાં તમને ગુણોત્તર અને પ્રમાણ ડેફિનેશન તમને આવડવી જરૂરી છે. બરાબર છે? ચલો, તો અહીંયા આપણે આજનો લેક્ચર ફિનિશ કરીએ છીએ. કાલના લેક્ચરમાં આપણે ગુણોત્તર અને પ્રમાણ શોધવાના કેટલાક એક્ઝામ્પલ કરીશું અને નવા સ્વાધ્યાયની શરૂઆત કરીશું. ઓકે, ચલો, બાય.